लेसन नंबर 8 पार्ट 8 व्हाट टाइम इज इट WHAT व्हाट એટલે શું TIM टाइम એટલે સમય ISEJ એટલે છે IT એટલે તે શું સમય થયો છે 1 એટલે 1 व्हाट टाइम इज इट नाउ અત્યારે કેટલા વાગ્યા છે 2 એટલે 2 व्हाट इज ધ ટાઈમ શું સમય થયો છે અથવા કેટલા વાગ્યા છે નીચે આપેલા ઘડિયાળનું ચિત્ર જુઓ બાળકો તમને આ ઘડિયાળ દેખાય છે ઓ ક્લોક એટલે ઘડિયાળ મુજબ બાળકો તમને આ ઘડિયાળનું ફેસ દેખાય છે ઘડિયાળમાં જો તમને 1 2 3 4 5 6 7 8 9 10 11 12 નંબર દેખાય છે આ જે કાંટા દેખાય છે કાંટાને અંગ્રેજીમાં કહેવાય નાનો કાંટો છે એને કહેવાય આવર હેન્ડ કાંટો છે એને કહેવાય મિનિટ હેન્ડ ઓક્લોક ક્યારે કહેવાનું બાળકો જ્યારે તમારે ધારો કે 1 વાગ્યો હતો કે 1 ઓક્લોક 2 વાગ્યો હતો કે 2 ઓક્લોક 3 વાગ્યો હતો 3 ઓક્લોક 4 વાગ્યો હતો 4 ઓક્લોક એવી રીતે તમારે બાળકો જેના ઉપર સ્મોલ હેન્ડ હોય આવર અને આવર હેન્ડ કહેવાય આવર હેન્ડ જેના પર હોય બાળકો એટલા ઓક્લોક બોલવાના તો 4 ઉપર હતો 4 ઓક્લોક 5 ઉપર હતો 5 ઓક્લોક તમારે 12 સુધી આવશે જો 8 ઉપર હતો 8 ઓક્લોક 9 ઓક્લોક 10 ઓક્લોક 11 ઓક્લોક 12 ઓક્લોક ઓક્લોક આવડી ગયું પછી બાળકો તમારે જો આ ઝીણા ઝીણા લીટા દેખાય છે 1 2 3 4 5 એને મિનિટ કહેવાય તો આમ જેમ જાય બાળકો એમ તમારે પાસ્ટ બોલવાનું તો 5 લીટા આગળ ગયા એટલે 5 મિનિટ પાસ્ટ 5 ને 5 કેટલા થાય 10 થાય 10 મિનિટ પાસ્ટ પછી બાળકો 5 ને 5 10 ને 5 15 તો 15 મિનિટ પાસ્ટ 15 થઈ જાય બાળકો અહીંયા 3 ઉપર આવી જાય એટલે 15 મિનિટ પાસ્ટ પણ તમે બોલી શકો એવું ન બોલવું હોય તો અ ક્વાર્ટર પાસ્ટ પણ તમે બોલી શકો બાળકો પછી જોજો એમાં 5 નાખો એડ કરો તો 20 થાય ને બાળકો તો 20 મિનિટ પાસ્ટ પછી 5 ઉપર છે તો 25 મિનિટ પાસ્ટ પછી એમાં 5 નાખો તો 30 થાય ને બાળકો 30 મિનિટ પાસ્ટ ને એવું ના બોલવું હોય બાળકો તો શું બોલવાનું હાફ પાસ્ટ 6 ઉપર આવે 6 ઉપર આવે તો હાફ પાસ્ટ બીજું નામ છે 2 ક્વાર્ટર પાસ્ટ ઇઝ હાફ પાસ્ટ બાળકો આ 15 મિનિટ થઈ અને આ બીજી 15 મિનિટ તો 15 ને 15 30 થયા 30 એટલે 30 મિનિટ પાસ્ટ એવું પણ કહી શકો એવું ન કહેવું હોય તો હાફ પાસ્ટ 3 ઉપર આવે તો અ ક્વાર્ટર પાસ્ટ પણ બોલાય એવું ન બોલવું હોય તો 15 મિનિટ પાસ્ટ એવું પણ બોલી શકો એવું ન બોલ તમે બોલી શકો પછી છે અહીંયા 30 મિનિટ પાસ્ટ એવું પણ બોલી શકો 6 ઉપર આવે તો અને હાફ પાસ્ટ પણ બોલી શકો પછી જેમ આમ જઈએ બાળકો એમ 2 2 ચાલુ થાય તો જો અહીંયાથી ગણીએ આપણે તો 25 મિનિટ 2 2 એટલે બાકી છે બાળકો અહીંયા પાસ એટલે વીતી ગયો છે સમય અહીંયા બાકી છે 25 મિનિટ 2 પછી આને કહેવાય 20 મિનિટ 2 આને કહેવાય 15 મિનિટ 2 અને એવું ન બોલવું હોય તો અ ક્વાર્ટર 2 જો 3 ઉપર આવે તો અ ક્વાર્ટર પાસ્ટ બોલવાનું અને 9 ઉપર આવે તો અ ક્વાર્ટર 2 કારણ કે અહીંયા 2 2 ચાલુ થાય આ બાજુ 2 2 ચાલુ થાય આ બાજુ પાસ્ટ પાસ્ટ 15 મિનિટ 2 અથવા અ ક્વાર્ટર 2 પછી 10 મિનિટ 2 10 ઉપર હોય તો 10 મિનિટ 2 પછી 5 મિનિટ 2 અને પૂરા 12 ઉપર આવે તો ઓક્લોક એવું બોલવાનું 8 is 12 ઓક્લોક 12 વાગ્યા છે ઇટ્સ 3 ઓક્લોક 3 વાગ્યા છે બાળકો તમારે ઇટ ઇઝ ન લખવું હોય તો તમે ઇટ્સ એટલે ઇટ્સ પણ લખી શકો ઇટ્સ 3 ઓક્લોક એટલે 3 વાગ્યા છે
અંગ્રેજીમાં સમય આ રીતે કહેવાય, ઇટ ઇઝ લગાવ તો પણ ચાલે, ઇટ્સ લગાવ તો પણ ચાલે. હવે જો ઘડિયાળ વિશે આટલું જાણ, બાળકો આપણે ઘડિયાળ વિશે જાણીએ છીએ, મોટું ઘડિયાળ અ ક્લોક, એટલે જે દીવાલ ઉપર લગાવીએ છીએ બાળકો એને ક્લોક કહેવાય. જો આ દીવાલ ઘડિયાળને શું કહેવાય? ક્લોક. પછી કાંડા ઘડિયાળ, એટલે જે આપણે હાથ ઉપર કાંડા ઉપર પહેરીએ છીએ એને કહેવાય રિસ્ટ વોચ. પછી ઘડિયાળનો ચંદો એટલે કે ડાયલ. પછી નાનો કાંટો, નાનો કાંટો એટલે ધ આવર હેન્ડ અથવા અવર હેન્ડ, એને કલાક કાંટો કહેવાય. જે આપણો નાનો કાંટો છે બાળકો એને કલાક કાંટો કહેવાય ગુજરાતીમાં, ઇંગ્લિશમાં અવર હેન્ડ. પછી છે મોટો કાંટો, ધ મિનિટ હેન્ડ એટલે મિનિટ કાંટો, આને કહેવાય મિનિટ કાંટો. ઘડિયાળના ઊભા બે ભાગ જુઓ, તેમાં જમણી બાજુના ભાગ વીતેલો સમય એટલે કે પાસ્ટ દર્શાવે છે, જમણી બાજુ બાળકો તમને પાસ્ટ દેખાય છે. ડાબી બાજુનો ભાગ મિનિટ પ્રમાણે વીતવાનો સમય તું બતાવે છે, એટલે બાકી છે. જો અહીંયાથી તું તું ચાલુ થયું. અ ક્વાર્ટર પાસ્ટ 15 મિનિટ એટલે 5 કલાક વીતી ગયો એવું થાય. હાફ પાસ્ટ એટલે 30 મિનિટ એટલે અડધો કલાક વીતી ગયો. 10 મિનિટ્સ પાસ્ટ એટલે 10 મિનિટ વીતી ગઈ. અ ક્વાર્ટર ટુ હોવા જોઈએ બાળકો, તો માં 15 મિનિટ વીતવાની બાકી છે. બાકી હોય તો ટુ લગાડવાનું, વીતી ગયું હોય તો પાસ્ટ લગાડવાનું. 10 મિનિટ પાસ્ટ, 10 મિનિટ વીતી ગઈ. અ ક્વાર્ટર ટુ, માં 15 મિનિટ વીતવાની બાકી છે. 10 મિનિટ ટુ, માં 10 મિનિટ વીતવાની બાકી છે. વોટ ટાઈમ ઇઝ ઇટ, શું સમય થયો છે? કેટલા વાગ્યા છે? કોઈ 5 વાગ્યા છે તો શું કહેવાનું? ઇટ ઇઝ 5 o'clock. અહીં 2 ને 15 થઈ છે બાળકો, તો પહેલાં ઇટ ઇઝ લગાવવાનું, પછી અ ક્વાર્ટર પાસ્ટ ટુ, 3 એટલે 3, 3 ને 30 થઈ છે બાળકો, તો ઇટ ઇઝ 3:30. 4 એટલે 4, 4 ને 45 થઈ છે બાળકો, તો ઇટ ઇઝ અ ક્વાર્ટર ટુ 5. 5 એટલે 5, 5 ને 10 મિનિટ થઈ છે બાળકો, તો ઇટ ઇઝ, પહેલાં 10 મિનિટ લેવાની એટલે 10 મિનિટ્સ, પછી પાસ્ટ 5 એવું લખવાનું. 6 એટલે 6, 6 ને 25 મિનિટ થઈ છે બાળકો, તો ઇટ ઇઝ લગાવવાનું, પછી મિનિટ પહેલાં લેવાનું 25 મિનિટ પાસ્ટ, પછી 6 છે તો 6 લઈ લેવાનું. 7 એટલે 7, 8 ને 40 મિનિટ થઈ છે બાળકો, તો પહેલાં ઇટ ઇઝ લેવાનું 20 મિનિટ્સ ટુ 9 એવું લખવાનું. 8, 10 ને 50 થઈ છે બાળકો, ઇટ ઇઝ 10 મિનિટ ટુ 11.